જે હું તમને બગીચો બતાવીશ બહુ બધા પ્રકારના વૃક્ષો વાવવામાં આવ્યા છે. તમે અંદર આવીને જોશો અંદરનું એલિવેશન ફર્નિચર એકદમ સુપર છે, ફેબ્યુલસ. ચલો તો જઈએ ને શૂટ કરીએ. તો આ જે આપણે ઝાડ દેખી રહ્યા છીએ એ કોનો કાર્પસ છે. પછી આ તાડ કહેવાય ને, તાડપત્રી, એ રીવા ઝાડ છે. સરસ ફ્રૂટ ના આવે, ઊંચું થાય એકદમ, સો માટેનું ઝાડ. ઓક્સિજન માટે લીલા આપણે આંખોને ઠંડક આપે એવા બધા ઝાડ વાવવામાં આવે છે. પછી અહીંયા કાંટાળી વનસ્પતિ કઈ છે? કાંટાળી થોર આમાં ફૂલ આવે નાના નાના ગુલાબી જેવા ફૂલ સારા લાગે, સો માટેના. પછી અહીંયા અમે ઠંડુ પાણી ભરી નાખીએ છીએ. કોઈ મહેમાન આવે તો પાણી ભાઈ આ તમે ખાલી પાણી પીને દેખો, એકદમ મસ્ત લાગશે, મીઠું. આમ બેસવા સગવડ સારી છે. અહીંયા બેસવું હોય તો પણ ઘરમાં જમવું ના હોય તો બહાર બેસીને જમી શકીએ. બેસવું હોય તો બેસો, થોડી વાર ટોક કરીએ બેસીને. તો તમે બધા પ્લાન્ટ ક્યાંથી લાવો છો? હા, પ્લાન્ટ બધા લાવે છે. બધા પ્લાન્ટ વાવ્યા છે. એમને શોખ બહુ વાવવાનો, એટલે બધા વાવ્યા છે. તમારે બોર છે ને? બોરનું પાણી પીવું છો? બોરનું પાણી પીએ. બોરનું નથી, આ ફિલ્ટર છે. બોરનું પાણી થોડું ખારું લાગે. આનો ઘટાડા છાયડા નીચે બેસવાની મજા આવે. બાકી તાડ જ છે, તાડ વૃક્ષ છે, ખજૂરી જેવું દેખાય છે. હા, ખજૂરી જેવું. આપણે દક્ષિણ ગુજરાતમાં આપણે જે જોઈએ છીએ બધા ઝાડ છે, ત્યાં હિંચકામાં સરસ બેસીને. અહીંયા વરસાદ આવતો હોય, વરસાદ આવે એ વખતે હિંચકામાં બેસીને જે ભજીયા ખાવાની મજા, સાથે ચા, અને જે આમ પડતો હોય ને અહીંયા ખાધા હોય બેસીને, તો એકદમ મજા આવે. આમ ઘરમાં જમવાનું રસોઈ અત્યારે ઉનાળામાં ગરમી લાગે ને તો બહાર આવીને અહીંયા બેસીને બીજા વૃક્ષો પણ બતાવો. આ પાછળથી કઈક છે, આ શું છે? આ બોરસલ્લી છે. બોરસલ્લીનો પણ છાંયડો સારો આવે. બરાબર. એ ધીમે ધીમે. આ બધા ઓક્સિજન માટે જ છે મોસ્ટલી. ઓક્સિજન માટે. એવું નથી. ચલો આગળ. પછી અહીંયા અમુક શેરડી વાવી છે, અમુક પેલું લીલું ઘાસ વાવી છે. આ બધી આ જે છે શેરડી છે. ઓકે. તો તમે ઓળખો કઈ રીતે ઘાસ ને કઈ ઘાસ છે ને કઈ શેરડી છે? તો મોટું થાય એટલે ખબર પડશે. હાલ ખ્યાલ ના આવે કારણ કે બંને એક જેવું લાગે. હજુ આ ઘાસ છે. આ જે ભેંસો અને ઢોર માટે હોય છે એ ઘાસ છે. ઘાસ આ સો માટેનું ઘાસ કહેવાય. ભેંસોને ખાય નાનું ઘાસ આવે. આ ખાઈએ કે ભેંસો પણ ખાય. ઓકે. બાકી ઘાસની એક આવી વેરાયટી આવે છે કે અંદરના અંદર જ ફૂટે જાય ને એટલામાં જ થઈ જાય. હા, એ પણ છે. આ બધા ટામેટા વાયા છે. એક ટામેટું વળગ્યું છે, બીજા બધા. રાઈટ. મતલબ અહીંયા વેજીટેબલ્સ ભી છે. અહીંયા તમને વેજીટેબલ્સ પણ પ્યોર ઓર્ગેનિક. પછી આ વાંસ વાયો છે, વાંસ. ઓકે. અને 100 વર્ષે ફૂલ આવે. એટલે હું તો હોય નહીં, પણ મારા રોટલા બનાવવાની છાબડીઓને જે બને છે એ વાંસ. મારા છોકરાઓ આનો ઉપયોગ કરશે. રાઈટ. પછી આ લીંબુડી છે. આ લીંબુ પણ આવતા 2 વર્ષ તો થઈ ગયા છે. આ લીંબુ આવા લાગ્યા છે. લીંબુ હવે આવા લાગ્યા. ચલો આગળ. એટલે એવું છે. આ પછી આ અમે વાવ્યું ઘરે. આ મોટું એક ઝાડ જ છે, ખ્યાલ નહીં મને આનું નામ, પણ આ પાલનપુર થી છે. અહીંયા લાઈન અહીંયા વાવ્યું. આ કોનો કાર્પસ છે, આ જાસૂદ છે. પછી આ મોગરો. રાઈટ. પછી આ બી એક તાડનું એક જાત છે. આ સો માટેનું. આ સો માટેનું જ છે. રાઈટ. એટલે છાંયડા માટેનું છે બધું ગાઈસ, કેમ કે ઘરમાં બી ઠંડક રહે, ઘરમાં બી ઠંડક રહે, મળી રહે. અહીંયા બેસો, અહીંયા બગીચા જેવું બનાવ્યું તો પણ બેસો. ઓકે. મતલબ આ ફ્રૂટ આપે. રાઈટ. ફ્રૂટ નહીં, ખાલી સો માટેનું છે. કાંટા નથી આમાં. લીંબુડીમાં કાંટા હોય, આમાં કાંટા. પછી આ ચીકુડી વાવી છે. ચીકુ આવશે એટલે. બરાબર. આ દેશી ગુલાબ છે. હા, દેશી ગુલાબ. બરાબર. અને પાછળનો વ્યૂ, પાછળ બધા ખેતરો જ છે. રાત્રે અહીંયા બહાર સૂઈએ તો પણ ચાલે. મતલબ શિયાળામાં ને ચોમાસામાં અહીંયા ઓર્ગેનિક વેજીટેબલ્સ વાવીએ તો થઈ જાય સારા એવા. ઘરમાં જોઈતા પ્રમાણમાં થઈ જાય. ઉપર સોલાર નંખાયું છે. 3.3 કિલોવોટનું છે સમથિંગ. એટલે અમારું વીજળી બી ઘરની, બોર છે તો પાણી બી ઘરનું. તો અહીંયા વેજીટેબલ. હવે ઇલેક્ટ્રિક વ્હીકલ લાવવાનું વિચારીએ છીએ, જેથી અમે પોલ્યુશન ફ્રી. આપણા ભાગે ના આવે કે પોલ્યુશન ના આપણે હકદાર છીએ. આપણે આપણું એન્વાયરમેન્ટ માટે સારું છે. ઓકે. So thank you guys. Welcome to my home. And if you have any question, then ask me in the comment. Thank you so much. Thank you.